10 સુધીમાં ફરીથી સ્વાગત. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ પ્રધાન નીતિન ગડકરી આજે કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ અને કાશ્મીરમાં વિવિધ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કર્યો. ઝેડ મોડ અને જોજીલા ટનલની સમીક્ષા અને નિરીક્ષણ કર્યા. એસ્કેપ ટનલની લંબાઈ 6.5 કિલોમીટર અને ઝેડ મોડ ટનલની લંબાઈ 6.5 કિલોમીટર છે. ઝેડ મોડ ટનલ સોનમાર્ગ ટુરિઝમ સિટીને ઓલ વેધર કનેક્ટિવિટી પૂરી પાડશે. જોજીલા ટનલ પ્રોજેક્ટને પૂર્ણ કરવાનો ખર્ચ MEIL દ્વારા બિડમાં 4,509.50 કરોડ રૂપિયા રાખવામાં આવ્યો હતો. અન્ય કંપનીઓએ તેના કરતાં ઘણી વધારે કિંમત ચૂકવી હતી. આ કારણોસર MEIL ને આ પ્રોજેક્ટ પૂર્ણ કરવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. શ્રીનગર કારગિલ લેહ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર નવેમ્બરથી એપ્રિલ સુધી જોજીલા પાસ પર 11,578 ફૂટની ઊંચાઈએ ભારે બરફવર્ષાને ભારે મુશ્કેલી પડે છે. તેવામાં આ ટનલ ખૂબ મહત્વપૂર્ણ રહેશે. જોજીલા પાસ પર બનાવવામાં આવી રહેલી ટનલ શ્રીનગરને કારગિલ અને લેહ સાથે જોડી દેશે. શ્રીનગરથી લેહ પહોંચવામાં 3 કલાકથી વધુ સમય લાગે છે અને વધારે હિમવર્ષાને કારણે શિયાળામાં 6 મહિના સુધી રસ્તો બંધ રહે છે. આમ લેહ લદ્દાખને બાકીના દેશોથી કાપી નાખે છે, જે સમસ્યા આવનારા સમયમાં દૂર થશે. મહત્વનું છે, ગઈકાલે કેન્દ્રીય પ્રધાન અનુરાગ ઠાકુરે જોજીલા ટનલની મુલાકાત લીધી હતી. દરેક મોસમમાં લદ્દાખ સુધી લઈ જનારી આ ટનલનું કામ કેવું ચાલી રહ્યું છે તેની તેમણે સમીક્ષા કરી. અધિકારીઓએ જોજીલા ટનલનું નિર્માણ ઝડપથી ચાલી રહ્યું હોવાનું કહ્યું. નેશનલ હાઈવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડ ઠંડીની સિઝનમાં પણ નિર્માણ કાર્ય ચાલુ રાખશે. રાષ્ટ્રીય સુરક્ષા, વિકાસ અને પર્યટન માટે જોજીલા ટનલનું મહત્વ વધારે છે, જેને લદ્દાખથી કારગિલ અને લેહ સાથે સંપર્ક સાધવામાં મદદ મળશે. ત્યારે જોજીલા ટનલની આ વિશેષતાઓ પણ અમે આપને દર્શાવી રહ્યા છીએ કે જેમાં ખૂબ જ આધુનિક સુવિધાઓ હશે. ઓવર હાઇટ વ્હીકલ ડિટેક્શન ટનલ રેડિયો સિસ્ટમથી સજ્જ હશે, જેના કારણે આ ટનલ વિશેષ બની રહે છે. જોજીલા ટનલ ભારતીય સેના માટે વરદાન સાબિત થશે અને તેનું નિર્માણ કાર્ય વહેલી તકે પૂર્ણ કરાશે. સૈન્ય પોસ્ટ પર હથિયાર અને ખાદ્ય સામગ્રી લઈ જવી પણ હવે આસાન રહેશે અને કોઈ પણ પ્રકારની પ્રતિકૂળતા હવે નહીં નડે. ટનલ બની જવાથી 12 મહિના અવર જવર કરી શકાશે, તે તેની સૌથી મોટી ખાસિયત છે. જોજીલા ટનલ વિશેષ છે કારણ કે ટનલ હાઈવેથી 400 મીટર નીચે બની રહી છે, જેના કારણે પણ તેમાં અવર જવર સુવિધાયુક્ત બનશે. ટનલ બનાવવામાં કુલ ખર્ચ 7,000 કરોડ રૂપિયા જેવો થશે અને આ તમામ આંકડા પણ દર્શાવી રહ્યા છે. ટનલ બની રહી છે ત્યાં સ્થળથી કુતુબ મિનારથી 5 ગણી ઊંચાઈ પર છે, એટલે કે કુતુબ મિનારથી 5 ગણી ઊંચાઈ પર આ ટનલ હશે. આખી સુરંગમાં ઓટોમેટિક ફાયર ડિટેક્શન સિસ્ટમ પણ હશે, એટલે સુરક્ષાની દ્રષ્ટિએ પણ જોજીલા ટનલ ખાસ બની રહેશે. સુરંગની બંને તરફ 750 મીટરના અંતરે સાઇડવોક્સ હશે અને આ ટનલની આ વિશેષતા, સુરંગની બંને તરફ 750 મીટરના અંતરે સાઇડવોક્સ હશે અને તેના કારણે પણ આ ટનલ બાંધકામની દ્રષ્ટિએ ખાસ.